ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ। આજે તો સવારમાં 7 વાગી ગયા છે અને હું તો મંદિર જઈને આવી ગઈ છું। હજુ અથર્વભાઈ સૂતા છે। જો અમારો સવારનો નજારો કેવો છે। જો અહીંયા સામે મંદિર છે, ત્યાં આગળ સરસ મજાની આરતી થાય છે। તમને સંભળાઈ રહ્યું હશે। બહુ જ સરસ લાગે છે સવારમાં તો। ઓકે, તો હવે ચા નાસ્તો કરીએ, પછી થોડા ટાઈમ પછી મળીએ। તો મિત્રો વાગી ગયા છે 2 બપોરના અને અહીંયા આગળ તો ધમધોકાર કામ ચાલુ છે। અત્યારે તો બધા થોડા લંચમાં છે ને થોડું કામ ચાલુ છે। સામે અમારા ફ્લેટ બને છે એનું ધમધોકાર કામ ચાલે કરે છે। અને અહીંયા આગળ તો અપોજું બંધ છે, હજુ તો એમનું દિવાળી વેકેશન પૂરું નહીં થયું લાગતું। ઓકે, ચાલો મળીએ થોડા સમય પછી એક નવા સમય સાથે। ચાલો થોડો આરામ કરી લઈએ। બનાવી રહી છું કંઈક અલગ વાનગી, એ છે સૂજીની અને ગાયછાપ બેસનની। તો એની માટે મેં આ બેટર તૈયાર કર્યું છે। તો આ જે વાડકી છે એ 3 વાડકીના મેં બેસન લીધું છે ને 1 વાડકી મેં લીધું છે ઉત્તમ સૂજી। હવે એ મિશ્રણને મેં આવી રીતે રિબિન ટાઈપ આવું પડે છે, એટલે એવી રીતે મેં પાણી નાખી અને એને બેટર તૈયાર કર્યું છે। આને મેં 3 કલાક માટે પલાળી રાખ્યું છે, એટલે એની અંદર સરસ જે ફોર્મ આપણે હોવું જોઈએ એ લેયરમાં આપણે લાવી શકીએ છીએ। અને જે સૂજી છે એને જેટલું ફૂલવું હોય એટલું એ ફૂલી શકે છે એમ। તો આ જે મેજરમેન્ટ પ્રમાણે મેં લીધું, તો એમાં મારે પાણી મેં 3 વાડકી જેટલું નાખ્યું છે। એટલે તમે હલાવતા જવાનું અને બહુ પાતળું નહીં કરવાનું, થોડું થોડું હલાવીને પાણી નાખવાનું। જરૂર પડે તો જ તમારે 3 વાડકી પૂરી થશે, બાકી 2.5-3 વાડકીની અંદર તમારું કવર થઈ જશે। અને પછી એને 3 કલાક સુધી આપણે રાખવું પડશે ઢાંકીને। તો આ દૂધીને આપણે આ બેટરમાં એડ કરી દઈશું। તો આ બેટરમાં આપણે લીલું મરચું નાખવાનું છે, દૂધી નાખી છે, સ્વાદ અનુસાર મીઠું અને થોડો ચપટી સોડા નાખી અને એને બરોબર ફીણવાનું છે। 5-7 મિનિટ તમે ફીણી અને એને પછી બનાવી શકો છો। હું તમને આગળ બતાવીશ। તો આની અંદર મેં નાખ્યું છે 2 ટેબલ સ્પૂન તેલ અને એની અંદર રાઈ નાખી છે, થોડી ચપટી હિંગ નાખી છે અને થોડા તલ નાખીશું। અને આપણે આવી રીતે આમ નાખીશું। તો મિત્રો આપણો ગરમા ગરમ નાસ્તો રેડી છે। તમે જોઈ શકો છો કેટલો સરસ ને ટેસ્ટી લાગી રહ્યો છે, કેટલો સુંદર લાગી રહ્યો છે। તમે પણ આવો ટ્રાય કરજો ઘરે બનાવવાનો, બહુ સરસ અને બહુ જ સ્વાદિષ્ટ લાગે છે। ઓકે, તો ચાલીએ થોડા સમય પછી મળીશું। હવે બાય, ગુડ નાઇટ।